હાય, હું છું ગાંધી. મિત્રો, તમને ખબર છે સિગ્નલ એટલે શું? સિગ્નલ નામ સાંભળ્યું હશે. આપણે ડેઈલી રૂટીન લાઈફની અંદર સિગ્નલ્સ સાથે કનેક્ટેડ છીએ મિત્રો. સિગ્નલ એટલે કોઈ પણ ફિઝિકલ ક્વોન્ટિટીને આપણે જ્યારે ગ્રાફિકલી રિપ્રેઝન્ટ કરીએ એટલે એ બની જાય સિગ્નલ. એક એક્ઝામ્પલ આપું તમને. આ કહેવાય સિગ્નલ, હે ને? કયું સિગ્નલ છે આ ખબર છે? સાઇન સિગ્નલ છે. સાઇન વેવ જેને આપણે કહેતા હોઈએ છીએ. બીજું જોઈએ. આ પણ સિગ્નલ છે. કોસ સિગ્નલ, કોસ વેવ જેને કહેવાય. અચ્છા, આ બધા સિગ્નલને જ્યારે આપણે ગ્રાફિકલી રિપ્રેઝન્ટ કરીએ એટલે આપણે બે એક્સિસ જોઈએ છે. એક્સ એક્સિસ અને વાય એક્સિસ. એક્સ એક્સિસ અને વાય એક્સિસ, રાઈટ? તો એક્સ એક્સિસ શું હોય ખબર છે? ટાઈમ હોય. શું હોય? ટાઈમ હોય. અને આ વાય એક્સિસ એમ્પ્લિટ્યુડ હોય. કોઈ પણ એમ્પ્લિટ્યુડ હોઈ શકે છે. એ અથવા તો એ ઓફ ટી પણ જેને કહેવાય. મતલબ કોઈ પણ સિગ્નલને આપણે ઇન જનરલ ટાઈમ ડોમેનમાં, મારી વાત સાંભળજો, શબ્દ સાંભળજો, કોઈ પણ સિગ્નલને આપણે બાય ડિફોલ્ટ ઇન જનરલ ટાઈમ ડોમેનની અંદર રિપ્રેઝન્ટ કરીએ છીએ. ટાઈમ ડોમેન એટલે શું? આપણે આપણી રૂટીન ડેઈલી લાઈફને કોઈકને એક્સપ્લેન કરતા હોય તો કેવી રીતના કરીએ કે ભાઈ 7 વાગે ઉઠ્યો, 8 વાગે નાસ્તો કર્યો, 9 વાગે કોલેજ ગયો, 10 વાગે ફર્સ્ટ લેક્ચર ચાલુ થયો એન્ડ સો ઓન, રાઈટ? એ આપણી રૂટીન ડેઈલી લાઈફને આપણે ડિસ્ક્રાઇબ કરીએ છીએ વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ. વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ. 7 વાગે ઉઠ્યો, 8 વાગે નાસ્તો કર્યો, 9 વાગે કોલેજ જવા નીકળ્યો એન્ડ સો ઓન. ટાઈમના ડોમેનમાં આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ આપણી રૂટીન લાઈફને. તો સિમિલરલી સિગ્નલને પણ રિપ્રેઝન્ટ કરવા માટે આપણે ટાઈમ ડોમેનનો યુઝ કરીએ છીએ. આ ટાઈમે સિગ્નલની વેલ્યુ આટલી છે, આ ટાઈમે સિગ્નલની વેલ્યુ આટલી છે, આ ટાઈમે સિગ્નલની વેલ્યુ આટલી છે. યસ, આ ટાઈમે સિગ્નલની વેલ્યુ આટલી છે. યસ, ટાઈમ ડોમેન રિપ્રેઝન્ટેશન. બાય ડિફોલ્ટ ટાઈમ ડોમેન રિપ્રેઝન્ટેશનમાં કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ વાંધો નથી મિત્રો. પણ જ્યારે કોઈ પણ સિગ્નલનું એનાલિસિસ કરવાનું આવે અથવા તો કોઈ પણ ડિફરન્સ ઇક્વેશન અથવા તો ડિફરન્શિયલ ઇક્વેશન, બંનેમાં ડિફરન્સ છે મિત્રો. ડિફરન્સ ઇક્વેશન અને ડિફરન્શિયલ ઇક્વેશનને રિપ્રેઝન્ટ કરવામાં આવે, સોલ્વ કરવામાં આવે, ત્યારે આ ટાઈમ ડોમેન રિપ્રેઝન્ટેશન મિત્રો બહુ જ ડિફિકલ્ટ બની જાય છે. આ બધી વાતો કેમ કરી રહ્યો છું મિત્રો? મારે વાત કરવી છે લાપ્લાસ ટ્રાન્સફોર્મની. અને લાપ્લાસ ટ્રાન્સફોર્મ એટલે ટાઈમ ડોમેનમાંથી, ટાઈમ ડોમેન સિગ્નલ અથવા તો ટાઈમ ડોમેન ફંક્શનમાંથી એસ ડોમેનમાં રિપ્રેઝન્ટેશન. કેમ કે ટાઈમ ડોમેન રિપ્રેઝન્ટેશન થોડુંક ટિપિકલ પડે છે જ્યારે એનું એનાલિસિસ કરવાનું હોય ત્યારે. જ્યારે સિસ્ટમને, કોઈ પણ સિસ્ટમને સમજવાની હોય ત્યારે ટાઈમ ડોમેન રિપ્રેઝન્ટેશન થોડુંક ડિફિકલ્ટ પડે છે. એટલા માટે આપણે ટાઈમ ડોમેનમાંથી કોઈક બીજા ડોમેનમાં કન્વર્ટ કરી નાખીએ છીએ. અને એનું પહેલું ડોમેન છે મિત્રો લાપ્લાસ ડોમેન અથવા તો એસ ડોમેન પણ કહેવાય. લાપ્લાસ ડોમેન અથવા તો એસ ડોમેન. આપણે આપણું જે સિગ્નલ f ઓફ t છે એને f ઓફ s માં કન્વર્ટ કરીશું. યસ, t માંથી s માં કન્વર્ઝન, એને જે કહેવાય લાપ્લાસ transform. Laplace transform converts any time domain signal or function into S domain. આ S શું છે મિત્રો? આ Laplace transform છે ને, એનો એક પાર્ટ હું કાઢી લઉં તો એ બની જાય ફોરિયર ટ્રાન્સફોર્મ. ક્યારે? જ્યારે S ની વેલ્યુ, સમજો, S ની વેલ્યુ j ઓમેગા જેટલી હોય ને, whenever we take S is equal to j ઓમેગા, ત્યારે એકચ્યુઅલી આપણે ઓમેગા એટલે ફ્રીક્વન્સી, એટલે આપણે છે ને એને ફ્રીક્વન્સી ડોમેનમાં કન્વર્ટ કરી નાખીએ છીએ. અને ફ્રીક્વન્સી ડોમેનમાં કન્વર્ટ કરીએ એને કહેવાય ફોરિયર ટ્રાન્સફોર્મ. ટાઈમ ડોમેનમાંથી ફ્રીક્વન્સી ડોમેનમાં કન્વર્ઝન કરીએ છીએ તો એને કહેવાય ફોરિયર ટ્રાન્સફોર્મ. અને એ ફોરિયર ટ્રાન્સફોર્મ આવ્યું ક્યાંથી? S માંથી. S એટલે શું? તો લાપ્લાસ ડોમેન. અને એટલા માટે જેને કહેવાય લાપ્લાસ ટ્રાન્સફોર્મ. ટાઈમ ડોમેનમાંથી S ડોમેનમાં. આપણે ફ્રીક્વન્સી ડોમેન, આપણે ફોરિયર ટ્રાન્સફોર્મ, એ બધી વાતો જવા દઈએ. આપણે મિત્રો વાત કરવી છે લાપ્લાસ ટ્રાન્સફોર્મની. તો હવે આ વિડિયોની અંદર મિત્રો આપણે લાપ્લાસ ટ્રાન્સફોર્મની વાત કરીશું. આઈ હોપ તમારા થોડા ઘણા કોન્સેપ્ટ ક્લિયર થયા છે કે લાપ્લાસ ટ્રાન્સફોર્મ શું છે. ટાઈમ ડોમેન રિપ્રેઝન્ટેશનમાંથી એસ ડોમેનમાં રિપ્રેઝન્ટેશન કરીએ એને કહેવાય લાપ્લાસ ટ્રાન્સફોર્મ. ધેટ્સ ઇટ.
That's it. અને s એટલે શું? અલ્ટિમેટલી s એટલે ફ્રીક્વન્સી છે, કાઇન્ડ ઓફ ફ્રીક્વન્સી વી કેન સે. સો ટાઈમ ડોમેનમાંથી ફ્રીક્વન્સી ડોમેનમાં, ટાઈમ ડોમેનમાંથી s ડોમેનમાં કન્વર્ઝન એટલે લાપ્લાસ ટ્રાન્સફોર્મ. લાપ્લાસ ટ્રાન્સફોર્મને બતાવવા માટે આવી રીતના બતાવ્યા મિત્રો. f ઓફ t એ ટાઈમ ડોમેનનું સિગ્નલ છે અને કેપિટલ f ઓફ s કે જે આપણે કન્વર્ટ કરી નાખ્યું એ લાપ્લાસ ડોમેનનું સિગ્નલ છે. ઓલવેઝ તમે એક વસ્તુ મિત્રો માર્ક કરી, ઓલવેઝ ટાઈમ ડોમેનની અંદર કોઈ પણ ફંક્શન, કોઈ પણ સિગ્નલ હોય ને તો એને સ્મોલ લેટરથી રિપ્રેઝન્ટ કરાય, જ્યારે લાપ્લાસની અંદર એને કેપિટલ લેટરથી. ઓલવેઝ રિમેમ્બર ધીસ થિંગ. સ્મોલ f ઓફ t અને કેપિટલ f ઓફ s. કેપિટલ f ઓફ s જે એકચ્યુઅલી છે લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ f ઓફ t, એટલે આને આવી રીતના પણ લખાય, L ઓફ f ઓફ t, લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ f ઓફ t. ક્વેશ્ચન એ થાય કે ભાઈ ટાઈમ ડોમેનમાંથી s ડોમેનમાં કન્વર્ટ કેવી રીતના કરવાનો? ફોર્મ્યુલા મિત્રો, લાપ્લાસ ઓફ f ઓફ t એટલે કે f ઓફ s ની ફોર્મ્યુલા છે. અરે ઇન્ટિગ્રેશન આવશે આખા ટોપિકની અંદર મિત્રો, આખા ટોપિકની અંદર ઇન્ટિગ્રેશન આવશે જ. બટ ડોન્ટ વરી, વી વિલ મેક ઇન્ટિગ્રેશન ઇઝીએસ્ટ થિંગ મિત્રો. બિલીવ મી, આપણે ઇન્ટિગ્રેશન મજાની વસ્તુ બનાવવાની છે. કેમ કે ઇન્ટિગ્રેશનના જેટલા પણ ફંડામેન્ટલ્સ આમાં કામમાં લાગવાના છે, જેટલા પણ ફોર્મ્યુલાસ કામમાં લાગવાના છે, હું તમને સાઇમલ્ટેનિયસલી કહેતો જઈશ. તમે મિત્રો નોટ્સ પ્રોપરલી બનાવતા જજો અને ખરેખર બિલીવ મી મિત્રો મજા આવશે. ઇન્ટિગ્રેશન પણ જો તમને આવડતું હશે બિંદાસ, કોઈ જ વાંધો નહીં આવે. પણ નથી આવડતું ઇન્ટિગ્રેશન, ઇનિશિયલી થોડીક તકલીફ પડશે, પણ જેમ આપણે આગળ વધતા રહીશું એમ તમને બિલીવ મી એમ તમને બહુ મજા આવતી રહેશે મિત્રો. ઇન્ટિગ્રેશન 0 to infinite ફોર્મ્યુલા, integration 0 to infinite e raised to minus st f of t dt. એટલે કે અહીંયા આપણે ઇન્ટિગ્રેશન કરવાનું છે with respect to time. ઇન્ટિગ્રેશન with respect to time. f of t એટલે જે ફંક્શનનું, જે ટાઈમ ડોમેનના ફંક્શનનું રિપ્રેઝન્ટેશન કરવાનું છે s ડોમેનમાં, એને f of t કહેવાય. એટલે અહીંયા f of t મૂકી દેવાનો, e raised to minus st બધામાં જ આવે. સો ઇન્ટિગ્રેશન 0 to infinite e raised to minus st f of t dt. આ ખાલી ફોર્મ્યુલા યાદ રાખજો. આની ઉપરથી આપણે અમુક ટાઈમ ડોમેનના બેઝિક ફંક્શન્સનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ ફાઇન્ડ આઉટ કરીશું અને એની જે ફોર્મ્યુલા, મતલબ કે જે આન્સર આવે છે એને આપણે યાદ પણ રાખીશું. યસ, અમુક બેઝિક ફંક્શન્સનું આપણે લાપ્લાસ ટ્રાન્સફોર્મ ફાઇન્ડ આઉટ કરીશું, એનો પ્રૂફ જોઈશું અને એની ફોર્મ્યુલાને યાદ પણ રાખીશું. તો સ્ટાર્ટ કરીએ લાપ્લાસ ટ્રાન્સફોર્મ ના ફોર્મ્યુલાસ ઇન ટર્મ્સ ઓફ proofs or we can say in terms of examples. પહેલું ફંક્શન એકદમ ઈઝી લઈ લઉં છું, એકદમ ઈઝી. સૌથી પહેલું ફંક્શન આપણે લઈ લઈએ f of t is equal to 1. હવે તમે કહેશો 1 એ થોડું ફંક્શન છે. હા, 1 or any constant can be represented as a function, right? 1 is also a function. ભલે 1 એ constant છે, 1 એ નંબર છે, પણ 1 એ ફંક્શન પણ છે. ફંક્શન થી પણ એને રિપ્રેઝન્ટ કરી શકાય છે. સિમ્પલેસ્ટ ફંક્શન 1 નું લાપ્લાસ ટ્રાન્સફોર્મ શું થાય? ચાલો જોઈએ. લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ f of t is equal to, આપણને ખબર છે ઇન્ટિગ્રેશન 0 to infinite e raised to minus st f of t dt, right? ઓકે, ઇન્ટિગ્રેશન 0 to infinite કોનો લાપ્લાસ ટ્રાન્સફોર્મ ફાઇન્ડ આઉટ કરવાનું છે? 1 નું, મતલબ f of t ના બદલે 1, f of t ના બદલે 1. મિત્રો થોડુંક ફોકસ કરજો, બહુ મજા આવશે. e raised to minus st f of t ના બદલે 1 into dt. e raised to minus st into 1 એટલે e raised to minus st. હવે આ તો સિમ્પલ, e raised to minus st. ઓકે, હવે મેઇન વસ્તુ ઇન્ટિગ્રેશન હવે ચાલુ થાય છે. e raised to minus st નું ઇન્ટિગ્રેશન ખબર છે તમને? હું કહી દઉં મિત્રો. e raised to at નું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ t. હા, e raised to at નું ઇન્ટિગ્રેશન થાય e raised to at upon a. સમજો, e raised to at નું ઇન્ટિગ્રેશન વિથ રિસ્પેક્ટ ટુ t ની વાત કરું છું. e raised to at upon a, e raised to ax dx હોય તો e raised to ax upon a. x હોય, t હોય, ગમે તે હોય, p હોય, કંઈ પણ હોય, એનાથી આપણને ફરક પડતો નથી. પણ e raised to at નું ઇન્ટિગ્રેશન થાય e raised to at upon a. આ વસ્તુ સમજો. તો એ જ પ્રમાણે મિત્રો e raised to minus st નું ઇન્ટિગ્રેશન શું થશે? જોજો, e raised to minus st upon minus s. yes, આ ખબર પડવી જોઈએ. e raised to minus st નું ઇન્ટિગ્રેશન થશે e raised to minus st upon minus s. આ તમે ઇન્ટિગ્રેશન કરી નાખ્યું. ઇન્ટિગ્રેશન કરીને બ્રેકેટ, સ્ક્વેર બ્રેકેટ પૂરું કરી નાખવાનું અને પછી લિમિટ આવી રીતના લખવાની. લોઅર લિમિટ 0 અને અપર લિમિટ ઇન્ફાઇનાઇટ.
મિત્રો બહુ જ બેઝિક થી તમને સમજાવું છું, કન્સિડરિંગ યુ ડુ નોટ નો ઇન્ટિગ્રેશન. હવે મિત્રો આવું કરીને આઈ હોપ અહીંયા સુધી તમને ખબર પડી ગઈ હશે. હવે આવું કરીને આપણે ટીની જગ્યાએ અપર લિમિટ મૂકવાની અને ટીની જગ્યાએ લોઅર લિમિટ મૂકવાની, વચ્ચે માઇનસ સાઇન કરવાની. કહેવાય શું? અપર લિમિટ માઇનસ લોઅર લિમિટ. જોજો લાપ્લાસ ઓફ 1 ઇઝ ઇક્વલ ટુ e રેસ ટુ માઇનસ s ઇન્ટુ ટીની જગ્યાએ અપર લિમિટ મૂકીએ છીએ તો e રેસ ટુ માઇનસ s ઇન્ટુ ઇન્ફાઇનાઇટ અપોન માઇનસ s. અપર લિમિટ મૂકી દીધી, પછી માઇનસ સાઇન કરવાની. હવે લોઅર લિમિટ મૂકું છું, ટીની જગ્યાએ 0 મૂકું છું તો e રેસ ટુ માઇનસ s ઇન્ટુ 0 અપોન માઇનસ s. શું કર્યું મેં? f ઓફ ટીની જગ્યાએ 1 મૂક્યો, બંનેનું મલ્ટીપ્લિકેશન e રેસ ટુ માઇનસ st આવ્યું, e રેસ ટુ માઇનસ st નું ઇન્ટિગ્રેશન e રેસ ટુ માઇનસ st અપોન માઇનસ s. આ ફોર્મ્યુલા ઉપરથી મૂકી દીધું. અપર લિમિટ ટીની જગ્યાએ ઇન્ફાઇનાઇટ મૂક્યો, માઇનસ કર્યું, ટીની જગ્યાએ 0 મૂક્યો. હવે જોજો e રેસ ટુ માઇનસ s ઇન્ટુ ઇન્ફાઇનાઇટ એટલે અરે કોઈ પણ નંબર, કોઈ પણ કોન્સ્ટન્ટ, કોઈ પણ વેરિયેબલ ઇન્ટુ ઇન્ફાઇનાઇટ એટલે ઇન્ફાઇનાઇટ है ना. s into infinite એટલે ઇન્ફાઇનાઇટ હોય ને ભાઈ. s into infinite એટલે ઇન્ફાઇનાઇટ અપોન માઇનસ s માઇનસ e રેસ ટુ માઇનસ s into 0 એટલે કોઈના પણ ઇન્ટુ 0, કોઈના પણ મલ્ટીપ્લિકેશનમાં 0 આવેલ આન્સર આવે 0. હવે 0 માં હું માઇનસ કરું કે ના કરું, શું ફરક પડવાનો? કોઈ જ ફરક ના પડે મિત્રો. e રેસ ટુ 0 અપોન માઇનસ s છે ને. આ પહેલા એક્ઝામ્પલની અંદર, પહેલા પ્રૂફની અંદર ઘણી બધી વસ્તુઓ નવી કદાચ આવી શકે છે તમારા માટે, પણ આ જ વસ્તુથી તમે યુઝ ટુ થઈ જશો. સો ડોન્ટ વરી. હવે લાસ્ટ ક્વેશ્ચન, e રેસ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ ની વેલ્યુ શું અને e રેસ ટુ 0 ની વેલ્યુ શું? e રેસ ટુ 0 ની તો કદાચ ખબર હશે. શું e રેસ ટુ 0 ની શું? 1. e રેસ ટુ 0 એટલે 1. કોઈના પણ રેસ ટુ 0, કોઈ પણ નંબર, કોઈ પણ કોન્સ્ટન્ટ, કોઈ પણ વેરિયેબલ, એનીથિંગ રેસ ટુ 0 1. ઓકે, પણ એનીથિંગ રેસ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ, anything raised to minus infinite is always 0. Yes, અહીંયા લખી કાઢું છું. e raised to minus infinite હોય તો 0 લખવાનો, અથવા anything raised to minus infinite હોય તો 0 જ આવે, અને anything raised to 0 હોય તો 1 આવે. yes. આ બધું તમારા નોટ્સમાં મિત્રો લખી રાખજો. આ ફોર્મ્યુલા બહુ જ ઇમ્પોર્ટન્ટ, આ બધા કોન્સેપ્ટ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ, આ ઇન્ટિગ્રેશનની ફોર્મ્યુલા બહુ જ ઇમ્પોર્ટન્ટ, આગળ બહુ જ બધી જગ્યાએ આવે છે. સો e રેસ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ એટલે 0, e રેસ ટુ 0 એટલે 1, e રેસ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ એટલે 0 અપોન માઇનસ s 0. ચલો ફર્સ્ટ ટર્મ 0 માઇનસ e રેસ ટુ 0 એટલે 1 અપોન માઇનસ s, માઇનસ પ્લસ એટલે આન્સર આવી ગયો 1/s. એનો મતલબ એવો થાય મિત્રો, કે લાપ્લાસ ઓફ 1 ઇઝ ઇક્વલ ટુ 1/s. 1 નું લાપ્લાસ 1/s થાય. યાદ રાખવું પડશે. આ પહેલી ફોર્મ્યુલા રેડી થઈ ગઈ. 1 નું લાપ્લાસ 1/s. 1 નું લાપ્લાસ ઓફ 1 ઇઝ ઇક્વલ ટુ 1/s. 1 એ ટાઈમ ડોમેનનું ફંક્શન હતું અને 1/s એ s ડોમેનનું ફંક્શન આવી ગયું. નેક્સ્ટ ફંક્શન છે e રેસ ટુ 80, એક્સપોનેન્શિયલ ફંક્શન e રેસ ટુ 80. આપણી પાસે આ ફોર્મ્યુલા તો છે જ. f ઓફ t ના બદલે e રેસ ટુ 80 મૂકી દઈએ તો લાપ્લાસ ઓફ e રેસ ટુ 80 ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ e raised to minus st e raised to 80 dt. ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ. જો મિત્રો અહીંયા પણ e raised to minus st છે, અહીંયા પણ e raised to 80 છે. બંનેનો બેઝ e છે, બંનેનો બેઝ e હોય, બંનેનો બેઝ સરખો હોય અને બંને ટર્મ એકબીજાના મલ્ટીપ્લિકેશનમાં હોય તો પાવર્સનું એડિશન થાય જ. બંને મલ્ટીપ્લિકેશનમાં હોય, બેઝ સેમ સાથે, તો પાવરનું એડિશન થાય એટલે e raised to minus st plus 80 dt. હવે મિત્રો મજાની વસ્તુ આવે છે, હવે સમજવા જેવું છે ખાસ. ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ e રેસ ટુ, હવે આ માઇનસ st અને 80 માંથી કોમન શું નીકળે છે? તમે કહેશો t, હું કહું છું માઇનસ t. કેમ ભાઈ
માઇનસ ટી, આમાં માઇનસ છે, આમાં ક્યાં માઇનસ છે? નથી ને, તોય મારે માઇનસ કોમન નીકાળવું છે, તો હું માઇનસ નો કોમન નીકાળું છું. રીઝન આપું છું, શાંતિ, બધાના રીઝન તમને મળશે, ડોન્ટ વરી. ઈ રેસ ટુ માઇનસ મેં કોમન નીકાળી દીધું, ટી મેં કોમન નીકાળી દીધું, એટલે હવે વધ્યું શું મિત્રો? આપણે માઇનસ સાઇન નો કોમન નીકાળીએ એટલે બધી જ ટર્મ્સની સાઇન ચેન્જ થઈ જાય. બધી જ ટર્મ્સની સાઇન ચેન્જ થઈ જાય એટલે આ જે માઇનસ એસ હતો એ હવે એસ થઈ ગયો અને પ્લસ એ હતો એ માઇનસ એ થઈ ગયો. આઈ હોપ યુ આર ગેટિંગ. જો તમે ઊંધી રીતે વિચારશો તો પણ એ થશે, ઈ રેસ ટુ માઇનસ એસ ઇન્ટુ ટી માઇનસ માઇનસ પ્લસ એ ઇન્ટુ ટી. યસ, સેમ વસ્તુ થઈ ગઈ. મેં માઇનસ કોમન નીકાળી દીધું, મેં ટી કોમન નીકાળી દીધું. એનું રીઝન હમણાં તમને ખબર પડશે મિત્રો. ડીટી લખવાનું, ઈ રેસ ટુ માઇનસ એસ માઇનસ એ ઇન્ટુ ટી નું ઇન્ટિગ્રેશન થાય ઈ રેસ ટુ માઇનસ એસ માઇનસ એ ઇન્ટુ ટી અપોન માઇનસ એસ માઇનસ એ. યાદ આવ્યું? યાદ છે ને? ઈ રેસ ટુ એટી નું ઇન્ટિગ્રેશન થાય ઈ રેસ ટુ એટી અપોન એ. અહીંયા એ ના બદલે છે માઇનસ એસ માઇનસ એ. તો નીચે પણ માઇનસ એસ માઇનસ એ. યસ ઓર નો? બિગ બ્રેકેટ કરીને અપર લિમિટ અને લોઅર લિમિટ મૂકી દઈએ ને હવે ટી ની જગ્યાએ ઇન્ફાઇનાઇટ અને ટી ની જગ્યાએ 0 મૂકીએ તો Laplace of e raised to 80 is equal to, ચલો ટી ની જગ્યાએ ઇન્ફાઇનાઇટ મૂકું છું તો e raised to minus s minus a into infinite upon minus s minus a minus lower limit t ની જગ્યાએ 0 e raised to minus s minus a into 0 upon minus s minus a. મિત્રો હમણાં જ આપણે જોયું એ પ્રમાણે s minus a ની જોડે ઇન્ફાઇનાઇટ નું મલ્ટીપ્લિકેશન એટલે ઇન્ફાઇનાઇટ જ આવવાનું છે, પણ માઇનસ સાઇન ને રાખવાની. e raised to minus infinite upon minus s minus a minus e raised to s minus a નું 0 સાથે મલ્ટીપ્લિકેશન 0 જ આવે. 0 ને માઇનસ સાઇન પ્લસ સાઇન સાથે કોઈ લેવા દેવા નથી, ઇન્ફાઇનાઇટ ને લેવા દેવા છે. ઇન્ફાઇનાઇટ પ્લસ હોઈ શકે છે, માઇનસ હોઈ શકે છે, 0 માં કઈ એવું ના હોય. સો અપોન માઇનસ s માઇનસ a e raised to minus infinite 0. હવે મિત્રો તમને કહું રીઝન કે કેમ મેં અહીંયા માઇનસ સાઇન કોમન નીકાળતી. જો અહીંયા માઇનસ કોમન ના નીકાળત ને તો જ્યારે હું અપર લિમિટ ને લોઅર લિમિટ મૂકત ને તો અહીંયા આવત e raised to infinite. સમજો, જો અહીંયા માઇનસ સાઇન ને કોમન ના નીકાળત તો અહીંયા આવત મિત્રો e raised to infinite અને e raised to infinite એટલે ઇન્ફાઇનાઇટ થાય. e raised to infinite હોય તો એનો આન્સર આવે ઇન્ફાઇનાઇટ, e raised to minus infinite હોય તો એનો આન્સર આવે 0. ઓહો, આ તો ઇન્ફાઇનાઇટ ને ક્યાં લઈ લઈને ફરવાનો? ના, પોસિબલ જ નથી. પ્રેક્ટિકલી ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ હેવ ઇન્ફાઇનાઇટ. અને એટલા માટે જ આપણે એને અવોઇડ કરવા માટે મિત્રો માઇનસ સાઇન ને કોમન નીકાળી દીધી. એટલે e raised to minus infinite આવી ગયું એન્ડ વી નો e raised to minus infinite is 0. 0 સાથે કોઈનું પણ ડિવિઝન 0 જ થવાનું છે. માઇનસ e raised to 0 1 upon minus s minus a. મિત્રો આ જે માઇનસ સાઇન છે ને એ આખાની માઇનસ સાઇન છે અને આ પણ માઇનસ સાઇન છે. માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. સો 0 plus 1 upon s minus a એટલે અલ્ટિમેટલી 1 upon s minus a. કોનું? Laplace of e raised to 80 is equal to 1 upon s minus a. હું તમને એક વસ્તુ કહું, અહીંયા e raised to minus 80 હોત તો શું થાત? જો અહીંયા e raised to minus 80 આવત, અહીંયા e raised to minus એટલે અહીંયા માઇનસ સાઇન આવત, માઇનસ કોમન નીકળત એટલે અહીંયા પ્લસ આવી જાત. આઈ હોપ યુ આર ગેટિંગ. e raised to minus st minus 80 હોત તો માઇનસ સાઇન કોમન નીકળી જતો, અહીંયા પ્લસ સાઇન આવત, અહીંયા પણ પ્લસ, અહીંયા પણ પ્લસ, બધે પ્લસ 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 આવત. હે ને? તો સિમિલરલી અચ્છા આને પ્રૂવ મને નથી લાગતું મારે કરવાની જરૂર છે. આ તો તમે કરી શકશો. કરજો. શું કરવાનું છે? ખાલી અહીંયા માઇનસ, અહીંયા પ્લસ, પછી બધે પ્લસ પ્લસ પ્લસ, વચ્ચે s પ્લસ એ જ આવશે. અને એટલા માટે જ મિત્રો જો એનો પણ તમને પ્રૂવ કરવાનું કહે તો તમે કરી શકો છો. e raised to minus 80 નો લાપ્લાસ થશે 1 upon s plus a. સિમ્પલ યાદ રાખો, અહીંયા e raised to 80 છે મતલબ કે પોઝિટિવ સાઇન છે તો અહીંયા માઇનસ સાઇન આવશે, નેગેટિવ સાઇન આવશે. અહીંયા નેગેટિવ સાઇન છે તો અહીંયા પોઝિટિવ સાઇન આવશે. e raised to 80 નો લાપ્લાસ 1 upon s minus a, e raised to minus 80 નો લાપ્લાસ 1 upon s plus a. મિત્રો તમને હાઇપરબોલિક ફંક્શન્સ એટલે શું ખબર છે? હાઇપરબોલિક ફંક્શન
જેમ ટ્રિગોનોમેટ્રી ફંક્શન્સ છે ને sin થીટા cos થીટા tan થીટા એ જ પ્રમાણે એ જ રીતે હાઇપરબોલિક ફંક્શન્સ છે sin હાઇપરબોલિક થીટા cos હાઇપરબોલિક થીટા tan હાઇપરબોલિક થીટા તમે કદાચ જોયા હશે આવી રીતના લખાય આને કહેવાય sin હાઇપરબોલિક 80 ઘણા લોકો આને કહે sin h80 ના ખોટું એનું પ્રોનાઉન્સિએશન થાય sin હાઇપરબોલિક 80 cos હાઇપરબોલિક 80 actually sin hyperbolic cos hyperbolic are the exponential functions exponential કેવી રીતના કહું તમને actually છે ને આ sin hyperbolic 80 છે ને એને આવી રીતના લખાય જો sin h પછી થોડી સ્પેસ આપીને 80 એંગલ છે તો actually એને exponential function માં આવી રીતના લખાય e raised to 80 minus e raised to minus 80 divide by 2 yes e raised to 80 minus e raised to minus 80 divide by 2 ને similarly મિત્રો cos hyperbolic 80 હોય તો e raised to 80 plus e raised to minus 80 divide by 2 બસ આટલો જ ફરક અહીંયા માઇનસ સાઇન આવે અહીંયા પ્લસ સાઇન આવે હવે મારે sin hyperbolic 80 નો લાપ્લાસ લેવું હોય તો પેલી ઓરિજિનલ ફોર્મ્યુલા ઇન્ટિગ્રેશન વડે કંઈ કરવાની જરૂર નથી આવું કહી શકું લાપ્લાસ ઓફ e raised to 80 minus e raised to minus 80 divide by 2 કહી શકું કે નહીં મિત્રો ઇન્ટિગ્રેશન હોય ડિફરન્શિએશન હોય લાપ્લાસ લેવાનો હોય કે કોઈ પણ ટ્રાન્સફોર્મેશન હોય એટલું યાદ રાખવાનું કે કોન્સ્ટન્ટ જો મલ્ટિપ્લિકેશનમાં અથવા તો ડિવિઝનમાં હોય તો એને બહાર કાઢી દો કોન્સ્ટન્ટ જો મલ્ટિપ્લિકેશન ડિવિઝનમાં હોય તો બહાર નીકાળ દો અહીંયા જો 2 કોન્સ્ટન્ટ છે ડિવિઝનમાં છે બહાર નીકાળ દો ને એટલે આવી રીતના લખાય 1/2 લાપ્લાસ ઓફ e raised to 80 minus e raised to minus 80 પતી ગયું કોઈ ઇન્ટિગ્રેશન આમાં કરવાની જરૂર નથી જુઓ 1/2 લાપ્લાસ ઓફ e raised to 80 minus લાપ્લાસ ઓફ e raised to minus 80 ખબર છે ને આવું તો યસ અહીંયા બિગ બ્રેકેટ અથવા તો એક બ્રેકેટ કરી દેવાનો સો ધેટ આ 1/2 છે બધાની આઉટસાઇડમાં બધાની સાથે મલ્ટિપ્લિકેશનમાં આવે હમણાં જ તો જોયું e raised to 80 નો લાપ્લાસ શું હતું e raised to 80 નો 1/s minus a હમણાં જ જોયું તો કઈ વારે એને પ્રૂવ કરવાની જરૂર ના હોય 1/s minus a minus e raised to minus 80 નું કીધું તો ખરા 1/s plus a LCM લઈ લો LCM 1/2 s plus a 1 સાથે મલ્ટિપ્લિકેશન માં આવશે minus s minus a 1 સાથે મલ્ટિપ્લિકેશન માં આવશે નીચે થશે મિત્રો s minus a s plus a yes or no અહીંયા s અને minus s કેન્સલ્ડ આઉટ થઈ જશે અહીંયા a minus a એટલે 2a થશે જો 1/2 ઉપર વધ્યું 2a નીચે s minus a s plus a minus b a plus b a square minus b square yes or no yes ખબર છે s minus a s plus a એટલે s square minus a square 2 cancel out so finally મને sin hyperbolic 80 નું લાપ્લાસ મિત્રો મળશે a upon s square minus a square સમજો ફરી વખત sin hyperbolic 80 નું લાપ્લાસ થઈ ગયું a upon s square minus a square એટલે હું એમ કહું કે sin hyperbolic 3t નું લાપ્લાસ તો 3 upon s square minus 3 square sin hyperbolic 5t નું લાપ્લાસ 5 upon s square minus 5 square બસ પતી ગયું sin hyperbolic 80 નું લાપ્લાસ થશે a upon s square minus a square થર્ડ ફોર્મ્યુલા રેડી થઈ ગઈ પહેલી હતી 1 નું લાપ્લાસ બીજી હતું e raised to 80 અને e raised to minus 80 બંને ભેગું કોમ્બિનેશનમાં જ છે એટલે એનું લાપ્લાસ થર્ડ sin hyperbolic 80 નું લાપ્લાસ હવે ફોર્થ જોઈએ cos hyperbolic 80 નું લાપ્લાસ સેમ વસ્તુ લાપ્લાસ ઓફ cos hyperbolic 80 is equal to Laplace of e raised to 80 plus e raised to minus 80 divide by 2 બહાર નીકળી જશે so Laplace of e raised to 80 plus e raised to minus 80 બ્રેકેટ કરી દો e raised to 80 નો લાપ્લાસ 1 upon s minus a plus 1 upon s plus a બધું જ સેમ છે ખાલી અહીંયા વચ્ચે મિડલમાં માઇનસ સાઇન છે અહીંયા પ્લસ સાઇન છે માઇનસ સાઇન અહીંયા પ્લસ સાઇન બાકી બધું એઝ ઇટ ઇઝ અગેન LCM લઈએ તો s plus a પ્લસ s માઇનસ LCM તો લેતા આવડે ને આવડવો જ જોઈએ s plus a s minus a upon s minus a s plus a અહીંયા a અને minus a cancelled out
s પ્લસ s એટલે 2s, નીચે s સ્ક્વેર માઇનસ a સ્ક્વેર, 2 કેન્સલ્ડ આઉટ, s અપોન s સ્ક્વેર માઇનસ a સ્ક્વેર. જુઓ કેટલો માઇનોર ડિફરન્સ છે. સાઇન હાઇપરબોલિક એટીનું લાપ્લાસ થશે a અપોન s સ્ક્વેર માઇનસ a સ્ક્વેર અને કોસ હાઇપરબોલિક એટીનું લાપ્લાસ થશે s અપોન s સ્ક્વેર માઇનસ a સ્ક્વેર. મિત્રો નેક્સ્ટ ફંક્શન્સ છે sin 80 એન્ડ cos 80. પેલા હતા હાઇપરબોલિક 80, આ છે સાદા ટ્રિગોનોમેટ્રી ફંક્શન sin 80 એન્ડ cos 80. પણ એ જોતા પહેલા એક બે ઇન્ટિગ્રેશનની ફોર્મ્યુલાસ જે આનું લાપ્લાસ ફાઇન્ડ આઉટ કરવામાં કામ લાગવાની છે પહેલા જોઈ લઈએ. મેં તમને કીધું હતું મિત્રો, જ્યારે પણ જે ઇન્ટિગ્રેશનના કોન્સેપ્ટ, જે ફોર્મ્યુલાસ કામમાં લાગવાની છે કહેતો જઈશ. એક સાથે જો બધી જોઈ લઈએ તો ખબર ના પડે ક્યારે કઈ યુઝ કરવાની, પણ જેમ જેમ આવતું જાય એમ જોતા જઈએ તો આઈડિયા આવતો જાય. ઓકે, આવું આવે તો આવી ફોર્મ્યુલા યુઝ કરવાની. મિત્રો તમે પણ તમારી નોટ્સમાં સાઇમલ્ટેનિયસલી લખતા જજો આ ફોર્મ્યુલા. ઇન્ટિગ્રેશન e રેઝ ટુ ax sin bx અને ઇન્ટિગ્રેશન e રેઝ ટુ ax cos bx. આ બંનેના ઇન્ટિગ્રેશનની ફોર્મ્યુલા છે. શું છે જોઈએ. e રેઝ ટુ ax sin bx હોય તો e રેઝ ટુ ax અપોન a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર. e રેઝ ટુ ax અપોન a સ્ક્વેર એટલે આ રહ્યો અને b સ્ક્વેર એટલે આ રહ્યો. પછી જોવાનું અહીંયા કોણ છે, sin છે, તો પહેલા sin લખો, પછી cos લખો. પહેલા a લખો પછી b લખો. પહેલા sin લખો પછી cos લખો, પછી પહેલા a લખો અને પછી b લખો. sin હોય તો માઇનસ કરવાની, વચ્ચે માઇનસ સાઇન આવે. સિમિલરલી આનું જોઈએ તો cos છે તો અહીંયા પહેલા cos લખો પછી sin લખો, પહેલા a લખો પછી b લખો અને cos હોય તો વચ્ચે પ્લસ સાઇન આવે. ઇન શોર્ટ તમને કહું તો જુઓ e રેઝ ટુ ax અપોન a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર સેમ છે બંને ફોર્મ્યુલામાં. પછી ફરક ડિફરન્સ શું છે, અહીંયા sin માઇનસ cos છે, અહીંયા cos પ્લસ sin છે, બાકી બધું એઝ ઇટ ઇઝ. sin માઇનસ cos પ્લસ sin, a b બસ. આ બે ફોર્મ્યુલા થોડી યાદ રાખવી પડશે મિત્રો. ઇનિશિયલી થોડીક પ્રોબ્લેમેટિક થઈ શકે છે, બાકી ડેફિનેટલી પછી યાદ રહી જશે. આ બંનેને એક સાથે યાદ રાખજો. હવે જોઈએ sin 80 નું લાપ્લાસ ફાઇન્ડ આઉટ કરવાનું ફોર્મ્યુલા છે. f ઓફ t ની જગ્યાએ sin 80 મૂકી દીધું. હવે જોઈએ જો આને અને આ ફર્સ્ટ ફોર્મ્યુલાને કમ્પેર કરો. x છે આપણા માટે, t છે, એનાથી કોઈ વાંધો નથી. e રેઝ ટુ માઇનસ st e રેઝ ટુ ax, મતલબ અહીંયા a છે, અહીંયા માઇનસ s છે. a ના બદલે માઇનસ s લેવાનો અને b ના બદલે a લેવાનો. આઈ હોપ યુ આર ગેટિંગ. જો થોડુંક ફોકસ કરજો મિત્રો. a ના બદલે માઇનસ s લેવાનો, b ના બદલે a લેવાનો અને આ ફોર્મ્યુલાને ઇમ્પ્લિમેન્ટ કરી દેવાની. x ના બદલે t તો લેવાનો જ છે, રાઈટ, બાય ડિફોલ્ટ. તો ચલો ઇમ્પ્લિમેન્ટ કરીએ મિત્રો. e રેઝ ટુ a ના બદલે માઇનસ s એટલે e રેઝ ટુ માઇનસ s, x ના બદલે t અપોન a ના બદલે માઇનસ s નો સ્ક્વેર અને b ના બદલે a નો સ્ક્વેર. યસ લાઈક ધીસ. a એટલે માઇનસ s, sin b એટલે a, x એટલે t, માઇનસ b એટલે a cos a t. યસ, આપણે આ ફોર્મ્યુલા અપ્લાય કરી. હવે અરે અપર લિમિટ માઇનસ લોઅર લિમિટ તો મૂકવી જ પડે ને, એટલે પહેલા 0 અને પછી ઇન્ફાઇનાઇટ. લોઅર લિમિટ ને અપર લિમિટ. t ના જગ્યાએ પહેલા ઇન્ફાઇનાઇટ મૂકીએ તો ચલો મૂકીએ. e રેઝ ટુ માઇનસ s ઇન્ટુ ઇન્ફાઇનાઇટ, માઇનસ s નો સ્ક્વેર કહો કે s નો સ્ક્વેર કહો, બધું સરખું જ છે, ચાલે. દોડે. માઇનસ s sin a ઇન્ટુ ઇન્ફાઇનાઇટ, 80 છે ને 80, તો t ના બદલે ઇન્ફાઇનાઇટ મૂકો તો a ઇન્ટુ ઇન્ફાઇનાઇટ કહો કે ખાલી ઇન્ફાઇનાઇટ કહો, ચાલે. માઇનસ a cos અગેન ઇન્ફાઇનાઇટ. આ થઈ ગઈ મિત્રો અપર લિમિટ, એટલે આવી રીતના કર્લી બ્રેકેટમાં બતાવવાની. માઇનસ કરીને હવે લોઅર લિમિટ મૂકું છું, t ની જગ્યાએ 0 મૂકું છું. t ની જગ્યાએ 0 મૂકું છું એટલે અહીંયા e રેઝ ટુ માઇનસ s ઇન્ટુ 0 કહો કે e રેઝ ટુ ખાલી 0 કહો, ચાલે. અપોન s નો સ્ક્વેર પ્લસ a નો સ્ક્વેર. બસ ઇન્ટિગ્રેશનમાં ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. માઇનસ s sin 0, t ની જગ્યાએ 0 એટલે sin 0 માઇનસ a cos 0. યસ, હવે બધાની વેલ્યુઝ મૂકતા જઈએ મિત્રો. કેલ્ક્યુલેટરમાં પણ બધી વેલ્યુઝ આપણે કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ. ખાસ કરીને મિત્રો જ્યારે આવી વેલ્યુ કેલ્ક્યુલેટ કરતા હોય ત્યારે કેલ્ક્યુલેટરનો જે એંગલ છે એ રેડિયનમાં રાખવાનો. રેડિયનમાં રાખતા આવડે છે ને, સાયન્ટિફિક કેલ્ક્યુલેટરની અંદર મિત્રો એંગલ રેડિયનમાં રાખજો. સો હવે e રેઝ ટુ માઇનસ s ઇન્ટુ ઇન્ફાઇનાઇટ, e રેઝ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ, e રેઝ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ એટલે 0. આ 0 એટલે આ 0
અને આ ટર્મ 0 મિત્રો એટલે આ ટર્મ સાથે આખી ટર્મ મલ્ટીપ્લિકેશનમાં છે, આખી ટર્મ મલ્ટીપ્લિકેશનમાં એટલે આખી ટર્મ 0. યસ ઓર નો? સમજો e રેઝ ટુ માઇનસ s ઇન્ટુ ઇન્ફાઇનાઇટ છે તો આ e રેઝ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ થાય અને e રેઝ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ એટલે આપણે આગળ જોઈ જ લીધું મિત્રો, હવે યાદ રહી જ ગયું છે. e રેઝ ટુ માઇનસ ઇન્ફાઇનાઇટ એટલે 0, આખી ટર્મ 0 એટલે આખી ટર્મ 0 એટલે પતી ગયું 0 માઇનસ આ માઇનસ કર્લી બ્રેકેટ કરી નાખીએ. e raised to 0 એટલે 1 upon s square plus a square minus s into sin 0. જરા કેલ્ક્યુલેટરમાં કરો sin 0 ના ખબર હોય તો, બાકી તો sin 0 ની વેલ્યુ 0 sin 0 0 એટલે આ ટર્મ 0, આ ટર્મ 0 રાઈટ. માઇનસ તો હું ફરી વખત સ્મોલ બ્રેકેટની અંદર માઇનસ કરું છું. a તો a લખ્યો, cos 0 1. ટ્રાય કરો ને, ના ખબર ટ્રાય કરો. cos 0 કેટલા થાય? 1 થાય. cos 0 એટલે 1, a into 1 પતી ગયું. સો 0 માઇનસ લખવાની કોઈ જરૂર નથી, માઇનસ 1 upon s square plus a square અને માઇનસ a into 1 એટલે માઇનસ a, આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે તો આન્સર આવ્યો a upon s square plus a square. કોનો? sin 80 ના લાપ્લાસ નો. મિત્રો યાદ રાખવા માટે જુઓ, sin હાઇપરબોલિક 80 નું લાપ્લાસ આવે છે, જુઓ તમારી નોટ્સમાં, sin હાઇપરબોલિક 80 નું લાપ્લાસ આવે છે a upon s square minus a square, જ્યારે sin 80 નું લાપ્લાસ આવે છે a upon s square plus a square. only difference is the sign, પેલામાં માઇનસ આમાં પ્લસ. સિમિલરલી મિત્રો જ્યારે આપણે cos 80 નું પણ લાપ્લાસ ફાઇન્ડ આઉટ કરીશું તો એ પણ આવશે s upon s square plus a square. ચાલો તમને બતાડું. cos 80 નો લાપ્લાસ જોઈએ તો f of t ની જગ્યાએ cos 80 e raised to minus st cos 80 આ રહ્યું, આની સાથે કમ્પેર કરો. x ની જગ્યાએ t તો છે જ, a ની જગ્યાએ minus s ને b ની જગ્યાએ a, સેમ વસ્તુ જે આપણે sin ની અંદર કરી હતી. e raised to minus st upon minus s whole square plus a whole square. a એટલે આપણા કેસમાં minus s, cos b એટલે a t plus a sin a t. I hope you are getting. લિમિટ મૂકીએ, અપર લિમિટ e raised to minus s into infinite upon minus s નો સ્ક્વેર s સ્ક્વેર plus a સ્ક્વેર minus s cos infinite plus a sin infinite upper limit minus lower limit e raised to 0 upon s square plus a square minus s cos 0 plus a sin 0 bracket over. e raised to minus infinite એટલે 0, 0 સાથે આખી ટર્મ મલ્ટીપ્લિકેશનમાં એટલે 0 પતી ગયું. હવે ડાયરેક્ટલી માઇનસ કર્લી બ્રેકેટ e raised to 0 એટલે 1 upon s square plus a square minus બ્રેકેટ કરીને minus s cos 0 એટલે 1 પ્લસ a sin 0 એટલે 0. લખવાની કોઈ જરૂર નથી, પતી ગયું. કર્લી બ્રેકેટ ઓવર માઇનસ s upon s square plus a square minus minus plus. મેં તમને કીધું હતું મિત્રો કે cos 80 નો લાપ્લાસ આવશે s upon s square plus a square. આવી ગયું મિત્રો. cos હાઇપરબોલિક અને cos 80, sin હાઇપરબોલિક અને sin 80 આ બધાના લાપ્લાસ ની અંદર થોડોક માઇનોર ચેન્જ આવે છે એટલે કન્ફ્યુઝન ના થાય મિત્રો. આપણે 6 ફંક્શન્સના તો લાપ્લાસ ટ્રાન્સફોર્મ જોયા, એના પ્રૂફ્સ જોયા. હવે જે 7th ફંક્શન છે t raised to n, f of t is equal to t raised to n, થોડુંક ડિફિકલ્ટ છે એને પ્રૂવ કરવું, થોડુંક ટિપિકલ છે મિત્રો. ઇન્ટિગ્રેશનના જે ફંડામેન્ટલ્સ છે થોડાક નવા આવે છે, થોડાક નવા ફંક્શન્સ આપણે શીખવાના છીએ. તો જો તમને ઇન્ટિગ્રેશન ના ફાવતું હોય બહુ તો આ થોડુંક યાદ રાખવું પડશે અને થોડુંક વધારે ફોકસ કરજો મિત્રો, થોડુંક વધારે ફોકસ કરજો. ચાલો જોઈએ t raised to n નું લાપ્લાસ ટ્રાન્સફોર્મ. f of t ની જગ્યાએ t raised to n મૂકી દીધું. આનું ઇન્ટિગ્રેશન આવડે? આનું ઇન્ટિગ્રેશન મેં કીધું ને અલગ થોડુંક એક્સેપ્શનલ કેસ છે. અહીંયા છે ને આપણે આ st છે ને st એને કંઈક અઝ્યુમ કરવો પડશે. શું અઝ્યુમ કરવાનો? કંઈ પણ p u કંઈ પણ અઝ્યુમ કરો. ચલો હું u અઝ્યુમ કરું છું. અઝ્યુમ st is equal to u. અત્યારે આપણો જે વેરિયેબલ છે, કેમ કે આપણે ટાઈમ ડોમેનમાં કામ કરીએ છીએ એટલે વેરિયેબલ t છે. હવે આપણે t વેરિયેબલને u માં કન્વર્ટ કરવા જઈ રહ્યા છીએ એટલે t is equal to u by s કહેવાય.
st ઇઝ ઇક્વલ ટુ યુ, તો t ઇઝ ઇક્વલ ટુ યુ બાય એસ. અચ્છા, t નું ડિફરન્શિએશન dt, u નું ડિફરન્શિએશન du, s એઝ ઇટ ઇઝ. કેમ ભાઈ s નું નહીં કરો ને, s કોન્સ્ટન્ટ છે ભાઈ, s કોન્સ્ટન્ટ છે. s કોન્સ્ટન્ટ હોય તો કોન્સ્ટન્ટ એઝ ઇટ ઇઝ રહેવા દેવાનો. મેં તમને કીધું છે જો કોન્સ્ટન્ટ મલ્ટિપ્લિકેશન કે ડિવિઝનમાં હોય તો એને બહાર કાઢી દો, અથવા તો એઝ ઇટ ઇઝ રહેવા દો. તો મેં એઝ ઇટ ઇઝ રહેવા દીધો s ને, રાઈટ. બીજું, આ જે ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ છે, આ જે લિમિટ છે ને, એ કોની છે ખબર છે? આ t ની વેલ્યુ છે, t ની રેન્જ છે, t ની લિમિટ છે. તો હવે તમે t ને u માં કન્વર્ટ કરવા જઈ રહ્યા છો તો u ની લિમિટ તમારે મૂકવી પડે. કેવી રીતના? તો t ની જગ્યાએ ઇન્ફાઇનાઇટ મૂકો, s ઇન્ટુ ઇન્ફાઇનાઇટ શું આવે? ઇન્ફાઇનાઇટ. મતલબ u ની પણ વેલ્યુ જે છે ઇન્ફાઇનાઇટ આવે, અપર લિમિટ ઇન્ફાઇનાઇટ આવે. સિમિલરલી t ની વેલ્યુ અહીંયા 0 મૂકો તો s ઇન્ટુ 0 એટલે 0, મતલબ લોઅર લિમિટ પણ u ની પણ લોઅર લિમિટ 0 જ છે. s ની t ની લોઅર લિમિટ 0 હતી, u ની પણ 0 આવી, t ની અપર લિમિટ ઇન્ફાઇનાઇટ હતી, u ની પણ ઇન્ફાઇનાઇટ જ આવી. આવું કે દર વખતે ના થાય, આપણા કેસમાં થાય છે એટલે આપણે લખી દીધો. e રેસ ટુ માઇનસ st એટલે e રેસ ટુ માઇનસ u કહેવાય, st ના બદલે u મૂકી દઉં છું. t રેસ ટુ n, t એટલે u બાય s રેસ ટુ n, અને dt ના બદલે du બાય s. લાપ્લાસ ઓફ t રેસ ટુ n. ઓકે, ચાલો ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ e રેસ ટુ માઇનસ u. મિત્રો આ n પાવર છે, ઉપરવાળા u ને મળે, નીચેવાળા s ને પણ મળે, du બાય s એઝ ઇટ ઇઝ. અને હમણાં જ આપણે જોયું કે મલ્ટિપ્લિકેશન હોય, બેઝ સેમ હોય તો પાવરનું એડિશન થાય. આ s ની n પાવર છે, આ s ની 1 પાવર કહેવાય ને બાય ડિફોલ્ટ. s ની n અને s ની 1 એટલે s રેસ ટુ n પ્લસ 1 થાય. સો લાપ્લાસ ઓફ t રેસ ટુ n ઇઝ ઇક્વલ ટુ ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ e રેસ ટુ માઇનસ u, u રેસ ટુ n, નીચે s રેસ ટુ n પ્લસ 1, અને છેલ્લે du. અને હમણાં વાત થઈ કોન્સ્ટન્ટ, બહાર નીકળી જાય. શું કામ એને ઇન્ટિગ્રેશન અંદર રાખવાની? શું કામ કોમ્પ્લેક્સિટી વધારવાની? નહીં, થોડુંક ઈઝી બનાવી દઈએ. 1 અપોન s રેસ ટુ n પ્લસ 1 એઝ ઇટ ઇઝ રહેશે. બહાર આવી ગયું. ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ e રેસ ટુ માઇનસ u, u રેસ ટુ n du. હવે ઇન્ટરેસ્ટિંગ પાર્ટ ચાલુ થાય છે. મિત્રો તમે ગામા ફંક્શનનું નામ સાંભળ્યું છે? ગામા ફંક્શન. ગામા ફંક્શન એટલે કાઇન્ડ ઓફ એક સ્પેશિયલ ફંક્શન છે જેની કંઈક વેલ્યુ આવે છે, જેની કંઈક ફોર્મ્યુલા આવે છે. જેમ સાઇન ફંક્શન હોય, જેમ કોસ ફંક્શન, એમ ગામા ફંક્શન છે. આને કહેવાય ગામા ફંક્શન. આ ગામા n કહેવાય. આ જે ડિવિઝન જેવો સિમ્બોલ છે ને, ધેટ ઇઝ નથિંગ બટ ગામા n, જેની ફોર્મ્યુલા છે ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ e રેસ ટુ માઇનસ x રેસ ટુ n માઇનસ 1 dx. યસ, ગામા n ની ફોર્મ્યુલા છે ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી રેસ ટુ માઇનસ x રેસ ટુ n માઇનસ 1 dx. અને ગામા n ને n માઇનસ 1 ફેક્ટોરિયલ પણ કહેવાય. ફેક્ટોરિયલ તો ખબર છે ને, 5 ફેક્ટોરિયલ, 10 ફેક્ટોરિયલ, 3 ફેક્ટોરિયલ. ફેક્ટોરિયલ એટલે શું? માની લો કે હું 5 ફેક્ટોરિયલ કહું છું તો એનો મતલબ થાય 5 into 4 into 3 into 2 into 1. મલ્ટીપ્લાય કરતા જવાનું ડિક્રીઝિંગ ઓર્ડરમાં, જ્યાં સુધી 1 ના આવે ત્યાં સુધી. 10 નું ફેક્ટોરિયલ ફાઇન્ડ આઉટ કરવું હોય, 10 ફેક્ટોરિયલ ઇઝ ઇક્વલ ટુ 10 into 9 into 8 into 7 6 5 4 3 2 1. મલ્ટીપ્લાય કરીએ એમ n માઇનસ 1 ફેક્ટોરિયલ. તો કેમ આની વાત કરી મેં? કેમ કે આ જે ફોર્મ્યુલા છે એ અને આ જે આપણને ઇન્ટિગ્રેશન મળ્યું છે એ બંનેમાં સિમિલારિટી મને લાગે છે. તમને લાગે છે? હા. e રેસ ટુ માઇનસ x, e રેસ ટુ માઇનસ u, x રેસ ટુ n માઇનસ 1, u રેસ ટુ n. x ના બદલે u છે અને આ પાવર n માઇનસ 1 છે, તો વાંધો નહીં. એડજસ્ટ કરવું છે? એડજસ્ટ કરીએ. ચલો, હા, 1 અપોન s રેસ ટુ n પ્લસ 1 એઝ ઇટ ઇઝ રાખીએ. ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફાઇનાઇટ લિમિટ પણ સેમ જ છે, જોઈ લો. e રેસ ટુ માઇનસ u, u રેસ ટુ, અચ્છા n છે અહીંયા આપણને n માઇનસ 1 જોઈએ છે, માઇનસ 1 ખૂટે છે, તો પ્લસ 1 કરીને માઇનસ 1 કરી દઉં તો એઝ ઇટ ઇઝ થઈ જાય. આવી રીતના જુઓ, n ના બદલે n પ્લસ 1 માઇનસ 1 ચાલે. દોડે. હવે કમ્પેર કરો ને, e રેસ ટુ માઇનસ u, u રેસ ટુ n પ્લસ 1 માઇનસ 1. શું થશે? ગામા n. આપણા કેસમાં 1 અપોન s રેસ ટુ n પ્લસ 1 એઝ ઇટ ઇઝ રાખું છું. આપણા કેસમાં ગામા n પ્લસ 1. હા, ગામા n ના બદલે ગામા, કેમ? અહીંયા n પ્લસ 1 છે એટલે ગામા n પ્લસ 1. અથવા તો એને કહેવાય n ફેક્ટોરિયલ. અહીંયા n માઇનસ 1 ફેક્ટોરિયલ છે તો આપણા કેસમાં n ફેક્ટોરિયલ. હા કે ના? યસ ઓર નો? યસ, પતી ગયું. હા. એટલે આ બંને એના લાપ્લાસ ટ્રાન્સફોર્મ જ કહેવાય. આવી રીતના પણ લખાય, ગામા n પ્લસ 1 અપોન s રેસ ટુ n પ્લસ 1 ઓર n ફેક્ટોરિયલ અપોન s રેસ ટુ n પ્લસ 1. કોનો? t રેસ ટુ n નું લાપ્લાસ ટ્રાન્સફોર્મ.
ઘણી બધી જગ્યાએ એક્ઝામ્પલની અંદર આપણે યુઝ કરવાના છે આ ફોર્મ્યુલા. એનો પ્રૂફ થોડોક વિચિત્ર હતો પણ પ્રૂફ પણ પૂછાઈ શકે છે. સો પ્લીઝ બી પ્રિપેર્ડ વિથ ધીસ પ્રૂફ. મિત્રો આપણે આ વિડીયોની અંદર 7 ફંક્શન્સના લાપ્લાસ ટ્રાન્સફોર્મ જોયા, એમના પ્રૂફ જોયા અને આ રહ્યા એ 7 ફંક્શન્સના ફોર્મ્યુલાસ. યસ આ ફોર્મ્યુલા મિત્રો નોટ ડાઉન ખાસ કરી લેજો અને યાદ રાખવા જ પડશે. કમ્પલસરી, છૂટકો જ નથી, બીકોઝ આની ઉપરથી જ ઓલમોસ્ટ આખું લાપ્લાસ ડિપેન્ડન્ટ છે. મિત્રો એવું નથી કે આ જે ખાલી ફોર્મ્યુલા છે પતી ગયું. ના, હજી તો સ્ટાર્ટિંગ છે, શરૂઆત છે મિત્રો. હજી તો ફોર્મ્યુલાઝ આવવાના છે પણ આની ઉપર ડિપેન્ડન્ટ ફોર્મ્યુલાઝ આવશે અને એની ઉપર ડિપેન્ડન્ટ એક્ઝામ્પલ્સ આવશે. તો મિત્રો એ આપણે બધું નેક્સ્ટ વિડીયોની અંદર જોવાના છીએ. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે. આઈ હોપ તમારા કોન્સેપ્ટ્સ ક્લિયર થયા હશે. મિત્રો અમુક વખતે થોડુંક ઇન્ટિગ્રેશનની અંદર કદાચ તમને થોડીક પ્રોબ્લેમ થઈ શકે છે પણ એની જ વસ્તુ તમે રિપીટ કરશો અને તમે નોટ્સ બનાવીને પ્રોપરલી એને રિફર કરશો તો ડેફિનેટલી મારી ગેરંટી છે તમને ઇન્ટિગ્રેશન પણ આવડશે અને એના ફંડામેન્ટલ્સ પણ મિત્રો ક્લિયર થશે જ. આઈ હોપ તમને આપણો આ વિડીયો ગમ્યો હશે. તો આપણા વિડીયોઝને મિત્રો શેર કરો. આપણી નિર્માણ એકેડેમી એપ્લિકેશન જે પ્લે સ્ટોર ઉપર અવેલેબલ છે, ડાઉનલોડ કરી લીધી છે ને? નથી કરી તો મિત્રો ખાસ ડાઉનલોડ કરી જ લેજો. એની અંદર આપણા ઘણા બધા કોર્સિસ અવેલેબલ છે, ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે અને ઘણા બધા ફીચર્સ જે તમારા માટે બહુ જ યુઝફુલ થઈ શકે છે મિત્રો. અને આપણી નિર્માણ એકેડેમીને શેર કરવાનું ના ભૂલતા. તમારા ફ્રેન્ડ સાથે, તમારા સોશિયલ મીડિયા ગ્રુપ્સની અંદર, તમારા ટેલિગ્રામ ચેનલ્સ, તમારી જે વોટ્સએપ ગ્રુપ છે એની અંદર મિત્રો આપણી એપ્લિકેશનને ખાસ શેર કરજો એટલે તમારા બધા જ ફ્રેન્ડ્સ એનો યુઝ કરી શકે, એનો બેનિફિટ લઈ શકે. મિત્રો આપણી યુટ્યુબ ચેનલ છે નિર્માણ એકેડેમીના નામથી જ, ખાસ એને સબસ્ક્રાઇબ કરી જ લેજો અને એને પણ મિત્રો શેર કરજો. એના વિડીયોઝને તમે જોજો, એના લાઈક કરજો અને એને શેર કરજો અને એની ઉપર તમારા રિવ્યુઝ, તમારા સજેશન્સ મિત્રો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ફેસબુક પેજ છે, ઇન્સ્ટાગ્રામ પેજ છે, નિર્માણ એકેડેમીના નામથી જ છે અને ખાસ લાઈક અને ફોલો કરી લેજો એટલે આપણી ઘણી બધી ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ તમને મળતી રહે. સો કીપ લર્નિંગ, કીપ શેરિંગ એન્ડ થેન્ક યુ.